હા તમે હાજી બાજી કમ્પ્લીટ થઈ જાવ કોમ્બો બોમ્બો જાવ હો પેલા બેઠો હા ભરતા અને પેલો સોમલા તો હો બચારા તું ભૂરાવું હવે પરાક ના મારો જો ડોહો સપ અને જબ્બર હાજી બાજી નીકળ્યો ના જોડી જવા દે પેલા બસ ગોમ ફળિયા દે કોટો મારતો આવું તો કે વાળું કે ના ભાઈ મારું ડોહા ચતો જબ્બર લાવ્યું કે આવું તો જોવા પોકે કે જબ્બર લાગે જવા દે એન્ટ્રી પાણી આપતો ને ગોમમાં જવા દે. મારા બાપની છોકરા સારું કરજો કે આખો દારો કોમ કરીને કંટાળી ગયો એવો કંટાળી ગયો ને તે વાત જ ના પૂછવું કરો કે ગહેરા ગઢપણમાં તાર મોત આવી ગયો તો ખેતરનું કોમ થતું નહીં એવું કરવાનું તાર આ ખેતરમાં જતો તે પટેલને કાઢી મેલ્યો કે ભાઈ તારા કોમ ના થાય મારે ઉંમરમાં ઊંઘો ઘેર શું કરવાનું ઊંઘે તો ખાવાનું મારે ભૂસે મરવાનું કંટાળી ગયો સારું કરજો મારા બાપની છોકરા કરું કયો થાક્યો ક્યારે મેં જોર દુખાય છે મને તો તાર હવે દવા બવા લાવવી પડશે કરતર ની ગોળી લાવવી પડશે તારા મારી કેરો સીધી થઈ ને આમ જતો રહેશે તાર હાય કોઈ આજુબાજુ દેખાતું નહીં કે શું કરવાનું શાંતિ બી હવે નહીં ચાલે તાર કંટાળી જેવું તાર કોને બોલાવ કે બે દબાવો મારી એ ખાટા ભાઈ અલે તારી આવો આવો બેહો આવ્યો ને બધાનો મોતિયો આવ્યો બાહો ચમ આ મોત્યો દેખાય હું તમારી કોઈ શરમ જેવું શક નહીં કોઈ તારું હોય આ બધું હા તારે પહેચાન છે ખબર નહીં મારા બાપની સોગમ ગહેરા ગઢપણમાં ફેશન આવી તમારે જોવો લ્યો કેવું લાગુ હું અમાર લાકરોમ જાની ઉંમર થઈને કેવો લાગુ હું લાકડોમ આ લાકડોમ જેવો લાગુ અલ્યા ભાઈ હું કઈ જેલી ખારેક જેવા લાગો હું કઈ જેલું આ હું કઈ જેવું લાગુ જોજો ઓછા તાજા હતા માં જેમ આમ કેવું લાગુ સર દેખાવું ને હું સરસ દેખો આબરૂ કાઢી મારી આબરૂ કાઢી એટલે તોય બોલાવા માટે જ મને આ તમે કને બોલાવ્યો મને અલ્યા ભાઈ તું રસ્તાથી લેખલો તો મારા બોલાવત પડે ને તો મોતિયો આજે ખબર પૂછું ફેશન નો ચશ્મો તો કોઈ તમને ખબર ના પડ્યો હા તું ખાટલામાં બે કર મને જવા દે મારે જવું છે ગોમમાં અલ્યા ગોમનો કૂતરો હણ પરસી આ જોઈને તને જો જોવાય ના પડતો છું અને આવડી જતો બોલાવજો ને આવડતી ખોટી હલકી પાડી મારી તમારે શું જુઓ ચશ્મા જેવો નહીં પહેરીને લેખર્યા લેખરો હવે ફેર ને હજી તો બોલાવતા નહીં પા મોટા હાજી આવી જાય આ ગહેરાઈ તો મારી આબરૂ કાઢી કે અમારા બાપની છોકરાનું કરવાનું તાર દવા પીને મરતો હોય નહીં હવે હું ગોમમાં જતો કોઈક વાત લઈ જાય કે આ પેલા ખાટો ભાઈ ચશ્મા બસમાં પહેરી છે હાજી બાજી ફરી જવાની આવી હોય એમ મને જવા દે કંટાળી જ્યો આથી નહીં ચાલે આના જોઈ ચાલશે જ નહીં એવું મરી જાય થારું તું મારતો શાંતિથી ખાટલો પોકાય એમાં શાંતિથી જવા દે ગોમ બાજુ મને કહેવા દે નહીં ચાલે હા મને એનો ચશ્મો પહેર્યા તે તો લાય બળતી જ હોય આ ભાજી ભાજી નીકળી એટલે એ હતા ને એટલે મને કીધું અને શું કહેવાનું કોઈ ખબર જ પડતી નહીં હોય ખાટાભા હા છોકરા આવું છે કે મજામાં તમે તો જોરદાર લાગો છો નું વાત લાગુ છું ને હા મસ્ત લાગો છો એ વાહ તો મારા ફેર જ ઉપર છે કમ્પ્લીટ આવો ના હોતે પેન્ટ શર્ટ પહેરો મસ્ત લાગશો નહીં પેન્ટ ને શર્ટ ઓહો અરે પેન્ટ શર્ટ ની હું વાત કરું હાલ ઘડી પેલા દીકુ પર રસ્તામાં બે તો બોલાયો મને કે આ મોસી મોત્યો આવ્યો આ મોત્યા એનો ચશ્મો લાગે તમે જોઈ લેજો ના મોત્યાનો ચો ચશ્મો છે આ તો આ ₹150 ચશ્મો છે ઈ ઓન હું ખબર પડે કોઈ દાડો ગમમાં નીકળ્યા હતી ઓન ખબર પડે ને અરે મને બોલાય કેટલો ધમકાઈ દીધો મને કે કોઈ શરમ આવે કે મારી આબરૂ કાઢી ઈ ઓની શું આબરૂ જતી કોઈ દાડો ગમમાં તો નીકળતા નહીં તાને હું કોઈ ખબર ના આવે ગોમમાં જવું વાળું અમે એમાં હજી બજી જો કાલે એવું લાગે તો કાલ બાર કમ્પ્લીટ કરીને આમ ફ્રેશ થઈને નવો થઈને નીકળું મેન્ટ્રી પારવાની ગોમમાં કે લાગે કે ખાટો ભાઈ નીકળ્યા એવું કરો કાલે અત્યારે લાગે સરસ હા મસ્ત લાગે તો બસ તમે કીધું એટલે આવ્યું તાને ના હોય તો કાલ પેન્ટ બુશર્ટ પહેરો પેન્ટ શર્ટ તો લાવ દે પેન્ટ શર્ટ નહીં ટી શર્ટ જર્સી માથે ટોપી ને બોપી બધું ચેવું લાવવાનું હા મસ્ત લાગે કાલે હતા ને હા મારે જવું હાર ધોતા ને અરે વાહ એક જણ ને તો કહી દીધું કે બાથી લાગે છે હેન્ડસમ એટલે તો મન ખુશ થઈ ગયું જવા દે એને જવા દે ગોમ બાજુ અમે ગોમમાં વસ્તી છે એવું કે છે અમે જો કોકીમ કે ને કે સરસ લાગે તો કાલ પેન્ટ ને શર્ટ ને બૂટ ને નવા ચશ્મા ટોપી ને બોપી પછી એવું લાવીને પહેરીને નીકળું એટલે હોક વસ્તી પડતી હોક પેલો ડોહોય બળી જતો જવા દે બાજુ ગોમ બાજુ અરે છોકરા હા તારી બા ચાંદની ગોમમાજી છે મારા બાપની સોગન ગોમમાજી છે ગોમમાં 3 કલાક કર્યા છે આ બીડી વગર તો બગાહો આવે છે બગાહો એ તો બા વાતે મરી જોઈ છે જો
આ તો કોક શેકડી ઊંઘાડે ને તોય વાતે વળી જાય છે. એને ડોશીને તો કોઈ ખબર જ પડતી નહીં. ડોહાન તો બીડી પીવી પડે તો જલ્દી જાય. એને શેકડી ના હોય ને તો મને આખો દાડો બોલ બોલ કરે છે. 5 રૂપિયાની ગાય સાપ શેકડી લેતા આવજો ને. અને શેકડી તારે ઊંઘવા જોઈએ છે, મારે બીડી પીવા ના જોઈએ. તો બા ઘેર છે લાગે તો ભાઈ ખાઈ રહ્યા પણ આ જો કૂતરો હોય રોટલા ખાવા તો પેઠો બા બેહા બેહા. ઓળખો તો કે નહીં? આ ચશ્મા બસમાં લગાવ્યા છે કોક મોત્યો આવ્યો છે. અરે યાર તમે મૂછો કયો કયો લાગે મારા બાપની સોગન માં ગયડા ગરપણ એક ટોટ્યો મોહણ્યો માં એક ટોટ્યો ઘરમાં તો હે દોરા ઠઠારા કર્યા છે. ઠઠારા મારા હું બધું કયો કે હું જોવા એટલે આ જૂની ગાડી હોજ કરાવીએ તો નવી ના થઈ જાય. પણ જો લાગુ છું એ કયો પેલા બીજી બધી વાત ના કરજો. પિક્ચરના હીરા જેવા લાગો છો મારા લાગુ છું બાપ ને ગયડો તો ખબર નહીં પડતી કેવો લાગુ છે એવું પૂછે છે. દાંત આમ તો દોતે નહીં. આપણે સારા લાગે એવું છે. ઓહો એમ જ કેવું પડશે ને. સારા છો જોરદાર. જો આ તો પેલા નરેશ પરણ્યા જેવો રૂમાલ નાખ્યો છે ને. ઓવા તો ખબર નહીં લાગુ કમ્પ્લીટ પિક્ચરના હીરા જેવા લગ્ન કરવાના છું. નહીં લગન કરવાનો. તાને કાલે જો લાગુ છું કે ડેરો કાલે વાળી પેન્ટ ને શર્ટ ને ટી-શર્ટ ને બિસ્તરું પહેરીને એકરો પાન છે. કેવું પડે હો ભાઈ. અમારી જવાનીમાં તો ચશ્મા નતા કા કશું નતું. માં ગયડા ગયડપણમાં શોખ કર્યા છે. જોરદાર શોખ કર્યા છે તમે. હું જો લાગુ છું કે પેલા પાછું હું હેડું તમારે તું ચર્ચા કરવી નહીં. ડોશી જોઈ હતી, ડોશી મળી હતી અમે. કોઈ મને મળ્યું નહીં. એવું જોરદાર લાગો છો. જોરદાર લાગુ ને એક નંબર છે. એક નંબર હે ને આરતી ને પેલું કે ચોલ્લો બોલો કરવો છે. ફર્યો કંકુ ને બધું કંકુ ના નહીં પણ- લાબુ રહેવા દો. એવું છે. ઓવા હા આવજો હો. હારે આવજો લેવા હું જવતા ને. હાય હા જય માતાજી. જય માતાજી હો. ઓવા ચશ્મા હું દેખાઉં છું. દેખાવ છો ઓવા આમ જો આમ ડાબડી જેવું હું ભૂલાઈ આવ્યો છું. જો આ તો જોજો ચશ્મા પહેરે હે સફા નાખ્યું છે. અલે આમાં ગયડા ગરપણમાં મોહરિયમ જવાન થયું ને આમાં ઠઠારા કર્યા છે. ચશ્મા લગાવીને પાછું રૂમાલ કેવો લાગુ છું.